नमस्कार विद्यार्थी मित्रों, आगळना भागनी अंदर आपणे चैप्टर पांच में लगभग एक थी चार पूर्वधारणा आप अभ्यास करी गया। आ प्रकरणनी अंदर दाखला ओछा अने थियरी वधारे छे, एटले चार पूर्वधारणाओ तमे अभ्यास करी गया छीए अने पांचमी पूर्वधारणा आज आपणे विद्यार्थी मित्रों अभ्यास करवानी छे। त्यारे आ पांचमी जे पूर्वधारणा छे ए खूब ज अगत्यनी छे, टेक्स्टबुक पण आपणे जोड़े राखवानी छे। विद्यार्थी मित्रों, ज्यारे मेथ्सनी अंदर आपणे भणावता होईए त्यारे गणितनी चोपड़ी चोपड़ो नोटबुक आ जे छे बधुं तैयार राखवानुं, अहींया जे पण बोर्ड पर लखाय छे ए चालू होय त्यारे लखता न फावे तो वीडियो अटकाई अने ए बैठू चोपड़ामां लखवानुं छे। ज्यारे स्कूलमां बोलावामां आवशे त्यारे चोपड़ा मांगवामां आवशे अने चोपड़ा बतावा पड़शे। चालू में विद्यार्थी मित्रों, राज्य एकम कसोटी और जिल्ला की जो कसोटीओ लेवाई रही है आम के विद्यार्थी चोपड़ा है ये अनियमित आए थे, के चोपड़ा अंदर लखे है तो के प्रश्नों एक लखे है, आकृतिओ में वनस्पति कोष की आकृति बधाए पेन थी दौरी बराबर है, तफावत तो तफावत के लखवो जो है ये विद्यार्थी मित्रों। नवमा धोरण विद्यार्थी छो ते आठमा में आया छो तो मेहरबानी कर व्यवस्थित रीते लखो, ये खूब जरूरी है। चलो आपणे जोईए पूर्वधारणा नंबर पांच। तो पूर्वधारणा नंबर पांच शू कहे छे तो एना अंदर वर्ड टू वर्ड्स आपणे जवुं पड़शे। जे पूर्वधारणा व्याख्याओ छे बेठी आपणे चोपड़ीनी जे लाइन छे ए प्रमाणे ज लखवानी छे, आपणी पोतानी बनावानी नथी। शू कहे छे के जो बे रेखाओ होय, कोई पण बे रेखा लई लो तमे, ए बे रेखा उपर कोई त्रीजी रेखा छेदे, आ त्रीजी रेखा छेदी छे, धारो कि आनुं नाम आपी दऊं एम एन अने एल कहीए छे, तो कोई पण बे रेखा उपर एक त्रीजी रेखा छेदे छे। आ छेदवाथी कोई पण एक तरफना बे अंतःकोण, विद्यार्थी मित्रों अघरो शब्द आव्यो अंतःकोण, आ पाछो रिमाइंडर में जवुं पड़शे, पाछो धोरण आठ अंतःकोण याद छे, बे रेखाओ समांतर रेखाओ लईए एनी एक छेदिका लईए अने सी प्रकारना जे खूणा बनता था, आ सी खूणा एने आपणे शुं कहता था अंतःकोण, याद छे बराबर। त्यारबाद एफ होय एने आपणे शुं कहता था युग्मकोण बराबर छे, अनुकोण कहता आने, पछी झेड एने क्या कहता आपणे युग्मकोण बराबर छे, झेड थाय एफ थाय, आ बधा ज खूणाओ तमे आठमा धोरण में सीखी गया छो बराबर छे। एटले जे जे चाले छे तो विद्यार्थी मित्रों मात्र परीक्षा माटे ज नथी जोवानुं, आपणे आपणे एने याद राखवानुं छे, आना ज वस्तु तमारे आगळना धोरणमां पण काम लागशे। तो अहींया आपणे याद करवानुं छे कि जे आपणे बे रेखा दोरी छे एम अने एन, ए बंने रेखाओ बराबर छे कि नहीं, आ बंने रेखानी एक तरफना अंतःकोण लई लईए आपणे, तो धारो कि आ बंने अंतःकोण लईए छे, एक तरफना अंतःकोण आ जे अंतःकोण छे विद्यार्थी मित्रों ए बन्नेनो शुं करवानो छे, सरवाळो, नो सरवाळो। जो बे काटखूणा करता ओछो थाय ना सरवाळो करता ओछो, कोण आना करता ओछो थाय बराबर छे के नहीं, एटले हूँ आ रीते करूँ चालशे बराबर छे, चोपड़ी में आ बधुं नथी करेलुं बराबर छे के नहीं, आना करता आ ओछो थाय मतलब बे काटखूणानो सरवाळो केटलो थाय विद्यार्थी मित्रों, तो के 90+90 केटलो थाय 180, एना करता अंतःकोणनो जो सरवाळो ओछो थाय तो, फरी एकवार तोनी आगळनुं जोई लईए, शुं कह्युं, बे रेखाओ आ बंने रेखा ने त्रीजी रेखा छेदे तो तेनाथी बनता एक तरफना बे अंतःकोण, बे अंतःकोणनो सरवाळो बे काटखूणा करता ओछो थाय तो, हवे तो पछीनी वात, तो आ बंने रेखा ने आगळ तो तमे एने दोरशो ते કોઈપણ બિંદુમાં છેદે છે, આગળ લંબાવતા તે એકબીજાને છેદે છે, ખ્યાલ આવ્યો કે નહીં? આ બંનેને આગળ લંબાવી તો છેદી કે ના છેદી? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે તમને બરાબર ફરી એક વખત હું આખી પૂર્વધારણા કહી દઉં
के जो बे रेखाओ ने कोई त्रीजी रेखा छेदे तो तेना छेदवाथी बनता बे अंतःकोणनो सरवाळो बे काटखूणा करता ओछो थाय तो ए बन्ने रेखाओने आगळ तरफ लंबावता कोई एक बिंदु में छेदे छे। हवे मने कोई छोकरो एवो प्रश्न पूछे कि साहेब बे काटखूणा जेटला सरवाळा करता ओछो ना थाय तो तमे जुओ अहींया आ बन्ने नहीं थाय, आ बन्नेनो सरवाळो जे छे 180 थशे रेखिक जोड़ना खूणा, तो आ बन्नेनो सरवाळो नहीं थाय ने काटखूणा करता तो आ बन्ने आगळ जता छेदे छे, नथी छेदवानी। ए बन्ने आगळ गमे एटला सुधी आगळ जशे छतां ए बन्ने छेदवानी नथी। क्यारे छेदशे? के ज्यारे बन्ने काटखूणा करता एनो सरवाळो, टूंकमां आ बन्नेनो सरवाळो 180 करता जो ओछो थाय तो बन्ने छेदे। पण सरवाळो जेटलो ज थाय तो पाछो, चलो एक नवो प्रयत्न करिए, चोपड़ीमां नथी बन्ने रेखाओ समांतर लईए, बन्ने समांतर लईए अने आ बन्ने नो सरवाळो केटलो थाय। अंतःकोणनो सरवाळो तमने बधाने खबर छे, अंतःकोण एकबीजाना केवा होय, पूरक होय, पूरक होय तो सरवाळो केटलो थाय 180। तो आ बन्नेनो सरवाळो केटलो थशे 180, बे काटकोणानो सरवाळो केटलो 180, बन्ने केवा थई गया सरखा, तो आ बन्ने रेखाओ केवी थशे समांतर थशे। એ ના આ બાજુ છેદશે, ના આ બાજુ છેદશે, ઓકે। તો હવે ક્યારે છેદે? ફરી એકવાર, ક્યારે છેદે? બરાબર શું? તો બે રેખા ઉપર ત્રીજી રેખા પડે, ત્રીજી રેખા છેદે એમ પણ લખી શકાય, અને ત્યારે બંને એક તરફના અંતઃકોણનો સરવાળો બે કાટખૂણા કરતાં ઓછો થાય તો એને આગળ લંબાવતા એકબીજાને છેદે છે, રાઈટ। તો आ पूर्वधारणा नंबर 5 हती, बराबर तमे समझी गया हशो। जो तमने परीक्षा में एवं पूछे काटकूणा करता वधु होय तो ना छेदे, उल्टू पण पूछी शकाय। तो युक्लिडनी 5 पूर्वधारणा में 4 पूर्वधारणाओ विशे आपणे वात करी गया था, अने मने गमती मोस्ट टाइम बीजो पूर्वधारणा होय के जेमां समझवानुं छे तो ए 5मी पूर्वधारणा छे। तो तमने बराबर ख्याल आई गयो हशे, एना माटे तमने विद्यार्थी मित्रों पूर्वज्ञान तरीके तमने आ अंतःकोण खबर होवा जोईए के ज्यारे अहींया सी पड़े छे तो अहींया अंतःकोणनी एक जोड़, आ बाजूना पण अंतःकोण कहेवाय, एम बन्ने साइड अंतःकोणनी आपणने बे जोड़ मळे। अने जो बन्ने रेखाओ समांतर होय तो अंतःकोणनो सरवाळो 180 थाय, आवुं पण आपणे भण्या छीए, बराबर छे। अहींया मानो कि एम अने एन छे तो क्यारे 180 थाय? तो एम समांतर एन होय तो બંને અંતઃકોણ પૂરક થાય, એટલે કે સરવાળો 180 થાય। તો તમે બરાબર સમજી ગયા કે નહીં? ફરી એકવાર કહી દઉં, ઓકે। બે રેખાઓ કેવી હોય? બે રેખાઓ હોય એને ત્રીજી રેખા છેદે, એમ અને એન બંને રેખાઓની છેદિકા છે એલ, તો તેની એક તરફના અંતઃકોણનો સરવાળો બે કાટખૂણા કરતાં ઓછો થાય તો બંને રેખાઓને તમે આગળ લંબાવશો તો ક્યાંક તો બંને છેદે છેદેને છેદે જ। આ યુક્લિડની પૂર્વધારણા નંબર 5। આવો વિદ્યાર્થી મિત્રો, 5 પૂર્વધારણાઓ પત્યા પછી સીધા જ આપણે પહોંચી જઈએ છીએ સ્વાધ્યાય ઉપર। વચ્ચે પ્રમેય 5.1માં ખાલી એક સેન્ટેન્સ છે, તમને કહી દઉં કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે। બે ભિન્ન રેખાઓ છે, એ બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ના હોઈ શકે। સામાન્ય એટલે કોમન બિંદુ, તો બંને રેખા વચ્ચે એક જ બિંદુ કોમન હોય। આ 5મી પૂર્વધારણા તો પરીક્ષામાં પૂછાય છે, એટલે ખાસ 5મી પૂર્વધારણા તો આપણે જોવાની જ, અને હું જે બોલ્યું એ તમારે વર્ડ્સ ટુ વર્ડ લખી નાખવાની, ચોપડીમાં પણ આપેલી છે। તો શું કહે છે પ્રમેય નંબર 5.1? વિદ્યાર્થી મિત્રો, પ્રમેય નંબર 5.1ની અંદર બે ભિન્ન રેખાઓ વચ્ચે એક જ સામાન્ય બિંદુ હોય, ઓકે, એક જ સામાન્ય બિંદુ હોય વધુમાં વધુ, બરાબર છે કે નહીં? તો બે ભિન્ન રેખાઓ, આ એક રેખા છે, બીજી રેખા એના છેદે છે, અને આપણે એલ નામ આપીએ, આને એમ નામ આપીએ, તો પી
पी ए बने वच्चे केवु आव्युं सामान्य छे फरी आ रेखा के आम वळी पाछी आ छेदवानी नथी बराबर कोई पण बे रेखा तमे लई लो बनी शके का तो सामान्य ना होई शके इज पॉसिबल के जो बन्ने रेखाओ समांतर लो तो अहींया कशु सामान्य नथी एनो मतलब के वधुमां वधु एक वधुमां वधु एक नो मतलब शुं थाय एक नो मतलब एवो थाय एक के एक करता ओछो एक के एक करता ओछो एटले ना ए छेदे एक थी ओछो जीरो એટલે વધારેમાં વધારે જો બંને છેદે તો એક જ બિંદુમાં છેદે કાં તો નાએ છેદે બરાબર છે પણ શબ્દ ત્યાં અગત્યનો છે મિત્રો ભિન્ન બે રેખાઓ આવી ના હોય આ એક રેખા એના ઉપર બીજી રેખા તો આને ભિન્ન રેખા કહેવાય આને ભિન્ન ના કહેવાય આ તો વાત માત્ર ભિન્ન માટે જ છે એટલે આ ભિન્ન માટે જ છે તો ભિન્નમાં વધુમાં વધુ એક જ બિંદુમાં સામાન્ય હોય એકમાં છેદે કાં તો ના પણ છેદે છે એટલે આ વાત અહીંયા નહીં લાગુ પડે કારણ કે આ ભિન્ન રેખાઓ નથી ઓકે તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમેયને પણ આપણે સાબિત કરવાનો નથી સીધા જ પહોંચીએ છીએ સ્વાધ્યાય નંબર પર 5.1 પર જો આમાં 5.2 ગણવાની જરૂર નથી 5.1 ની અંદર જે અગત્યના એક્ઝામ્પલ છે એના ઉપર આપણે ડિસ્કસ કરીશું બરાબર છે બાકી બધું થિયરીકલ માહિતી છે એટલે સ્વાધ્યાય 5.1 એક્ઝામ્પલ નંબર 1 શું કહે છે એક્ઝામ્પલ નંબર 1 ટેક્સ્ટબુકમાં તમે પણ જોજો હું પણ જોઉં છું બરાબર છે કે નહીં પહેલું જ કીધું છે કે સત્ય અને અસત્ય હું તમને સમજાવીશ અને આન્સર લખીશ ચલો ચોપડીમાં પહેલું વાક્ય શું કહે છે એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક રેખા દોરી શકાય એક બિંદુમાંથી પસાર થતી એક બિંદુ છે એમાંથી પસાર થતી એક જ રેખા દોરાય આમે એક દોરી બીજી ના દોરાય દોરાય આ તો ઘણી બધી દોરાય બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો વાક્યને શું કહીશું સાચું કે ખોટું એણે શું કીધું એક જ દોરાય મતલબ અસત્ય કેટલી દોરાય અસંખ્ય રેખા દોરી શકાય એક જ બિંદુમાંથી એટલે પહેલું અસત્ય બીજું બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ મળે છે બે બિંદુમાંથી બે બિંદુ લઈ લઈએ એ ને બી આમાંથી અસંખ્ય રેખાઓ મળે છે એમ કહે છે ચલો જો બેમાંથી દોરીએ બેમાંથી એક પહેલી તો દોરી બીજી દોરું બીજી દોરું તો સાલી બીમાંથી તો પસાર નહીં થતી એટલે આ ના ચાલે અહીંયા દોરું તો બીમાંથી થાય તો એમાંથી નથી થતી તો બે બિંદુમાંથી કેટલી થશે એક અને માત્ર એક જ થશે બેમાંથી અસંખ્ય થશે નહીં તો પાછું આ અસત્ય અહીંયા કેવી આવશે એક અને માત્ર એક જ બરાબર બેમાંથી તો એક જ દોરાય અને એક બિંદુમાંથી અસંખ્ય દોરાય જોજો પરીક્ષામાં બધું ગોળ ગોળ ફેરવીને આ લોકો આપશે ત્યારે આપણે બિલકુલ ધીરજ રાખી અને ગુજરાતીને આંગળી મૂકીને વાંચવાનું પછી જવાબ આપવાનું ઉતાવળ કરવાની નહીં ચલો ત્રીજું એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય એક શાંત રેખા આ રેખાને શાંત રેખા કહેવાય નામ આપી દઈએ એ બી રેખા એ બી છે એને અનંત સુધી લંબાવી શકાય સાચું છે આમ પણ જઈ શકે આમ પણ જઈ શકે સત્ય ઓકે ચલો જો બે વર્તુળ સમાન હોય તો તેમની ત્રિજ્યાઓ સમાન હોય વેરી ઇઝી બે સમાન આપણે દોરીએ છીએ એક હું 5 સેન્ટીમીટરનું વર્તુળ દોરું છું પી કેન્દ્રવાળું બીજું હું છે ને બીજું વર્તુળ દોરું છું કે જેની ત્રિજ્યા 5 સેન્ટીમીટર છે તો બંને વર્તુળ જો સરખા હોય તો બંનેની ત્રિજ્યા પણ કેવી થાય સરખી થાય માટે આ વિધાનને શું કહેશો તમે બરાબર વર્તુળ સમાન તો ત્રિજ્યા પણ શું થશે સમાન અને ત્રિજ્યાએ સમાન તો વર્તુળ એ સમાન જ થવાના છે સત્ય ચલાડો
नंबर पांच अने छेलो आकृति में बतायु छे अपने ए बी बराबर पीक्यू पीक्यू बराबर एक्स वाय तो ए बी बराबर एक्स वाय बराबर छे के नहीं ए बी बराबर पीक्यू पीक्यू बराबर एक्स वाय ए बी पीक्यू जेटलो छे पीक्यू पाछो एक्स वाय जेटलो छे माटे ए बी इज इक्वल टू एक्स वाय थाय छे बराबर छे आ पण सत्य ओके तो सत्य असत्यनी मायाजाळ पूरी थई गई बराबर विद्यार्थी मित्रों एटले हवे सीधा आपणे पहोंचीए एक दाखला उपर जो खाली सत्य न असत्य नहीं कही देवानुं घणाने पूछे साहेब शुं आवे ते के सत्य ना कहीए खोटू ते के असत्य बे ज ऑप्शन छे तमने खबर होवी जोईए कि भाई मैं लख्यू कि भाई बिंदुमांथी पसार थाय छे कि नहीं ट्राय करवानो जोवानुं तर्कवाळी वात छे बराबर छे कि नहीं तो આપણે આ વસ્તુ કરી સીધા પહોંચીએ છીએ આપણે લખ્યું છે કે નીચેના પદોની વ્યાખ્યા આપો શું તેના માટે એવા કોઈ પદો છે કે જેની વ્યાખ્યાયિત કરવાની જરૂર છે કયા પદો અવ્યાખ્યાયિત છે અને વ્યાખ્યાયિત છે તો અવ્યાખ્યાયિત પદોની આપણે આગળ વાત કરી રહ્યા છીએ બરાબર છે કે નહીં અવ્યાખ્યાયિત મેં આગળના ભાગની અંદર પણ આપણે કહ્યું હતું કે ભાઈ પદના આપણે બે પ્રકાર પાડ્યા હતા અનડિફાઇન્ડ ટર્મ ફાઇન્ડ બરાબર છે કે નહીં અવ્યાખ્યાયિત પદ અને વ્યાખ્યાયિત બરાબર અવ્યાખ્યાયિત જેની વ્યાખ્યાયિત કરી શકાતું નથી બરાબર એવા કયા કયા પદો છે તો બિંદુ રેખા સમતલ અને અવકાશ કે વિદ્યાર્થી મિત્રો આની વ્યાખ્યા આપી શકાતી નથી અવ્યાખ્યાયિત એટલે વ્યાખ્યા નથી આપી શકે વ્યાખ્યાયિત પદો આપણને અહીંયા જેની વ્યાખ્યા આપવાની કહેલી જ છે આપણને શું તો કે સમાંતર રેખા લખેલું છે પછી ચતુષ્કોણ બરાબર છે કે નહીં પછી વર્તુળ વગેરે બરાબર અહીંયા આપણે વ્યાખ્યા આપવાની છે રેખાખંડ છે ચોરસ છે વગેરે અવ્યાખ્યાયિત કે જેની વ્યાખ્યા ચોક્કસ ના અપાય વ્યાખ્યા તો અપાય ચોક્કસ ના અપાય મમ્મી એટલે શું કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી બરાબર પપ્પાની પત્ની મોમાની બેન આખા ગામમાં તમે જેટલું કહેવું એટલું એના વિશે કહેવાય પણ ચોક્કસ નથી તો એ અવ્યાખ્યાયિત છે બિંદુ એટલે શું કે ટપ એની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી તો અવ્યાખ્યાયિત પદો છે બરાબર કે જેની વ્યાખ્યા નથી અપાતી બરાબર અને વ્યાખ્યાયિત એટલે કે જેની વ્યાખ્યા અપાય હવે ચલો વ્યાખ્યા આપવાની છે સમાંતર રેખાઓ તો મારે જ કહેવાનું છે વિદ્યાર્થી મિત્રો સમાંતર રેખાઓ આ બે રેખાઓ તમને સમાંતર લાગે છે એલ અને એમ કેમ સમાંતર છે તો બંને વચ્ચેનું અંતર સરખું છે આ બંનેને સમાંતર કહેવાય ના કહેવાય આગળ જેને છેદ છે આમ બરાબર કે નહીં બંને વચ્ચેનું અંતર જો સરખું હોય બરાબર છે કે નહીં તો આપણે એને શું કહીશું સમાંતર આ બંને વચ્ચેનું અંતર રેલવેના પાટા છેક સુધી એમને એમ જ જાય કોઈ જગ્યાએ ભેગા થાય તો બરાબર કે નહીં એટલે આ બંને સમાંતર રેખાઓ કહેવાય એટલે સમાંતર રેખાની વ્યાખ્યા જે બે રેખા વચ્ચેનું અંતર સરખું હોય એને સમાંતર કહીશું લંબ રેખા આ બે રેખા છે એને શું કહીએ લંબ રેખા કેમ આને લંબ રેખા કહેવાય ના કહેવાય આને કહેવાય કેમ તો એનાથી બનતા ચાર ખૂણા છે એ 90 અંશના જ હોવા જોઈએ કેટલાના હોવા જોઈએ 90 આને એક કઈ 90 થાય છે નથી થતું ઓકે તો બંને જે લંબ રેખાઓ છે એ બંને રેખાથી બનતા ચાર ખૂણા છે એ 90 અંશના થાય એક જ 90 નો થાય તો પછી આ અભિકોણ આ રેખિક જોડના 90 થવાના છે એટલે 90 અંશનો ખૂણો થાય તેમણે આપણે શું કહીશું લંબ રેખાઓ રેખાખંડ રેખાખંડની વ્યાખ્યા આપણે આગળના ધોરણમાં પણ ભણ્યા છે કે ભાઈ આ રેખા છે તો રેખા એ બીમાં એથી એ અને બી અને એ અને બી વચ્ચેના તમામ બિંદુઓના ગણને રેખાખંડ એ બી તરીકે ઓળખવામાં આવે છે રેખા એ બી માં એ અને બી તો લેવાના છે
અને તેમની વચ્ચેના તેમની વચ્ચેના તમામ બિંદુઓનો ગણ ગણ એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? રેખાખંડ કહીશું. બરાબર. વર્તુળની ત્રિજ્યા વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈપણ બિંદુ સુધીનું અંતર એને શું કહેવાય? ત્રિજ્યા. બરાબર. આગળ તમે ભણ્યા છો. ચોરસ, સિમ્પલ, બધી બાજુઓ સરખી, બધા ખૂણા સરખા, બધા ખૂણા 90°ના, બધી વાતો તમે ભણ્યા છો. આ બધી નોર્મલ વાતો છે, પણ અહીં વ્યાખ્યાયિત કરવાની વાત છે. આ બધાને આપણે વ્યાખ્યાયિત કરી શક્યા, આ બધાને આપણે વ્યાખ્યાયિત કરી શકતા નથી. ઓકે. તો બીજા દાખલાની અંદર કંઈ છે નહીં, વ્યાખ્યાયિત અવ્યાખ્યાયિતની વાર્તા છે. બરાબર છે. એક છેલ્લો એક દાખલો આપણે જોઈ લઈએ છીએ, બહુ જ નાનો છે. દાખલા નંબર 4ની સંખ્યા બરાબર જુઓ શું કહે છે. બરાબર. એટલામાં હું જરા બોર્ડ ભૂસી લો. દાખલા નંબર 4ની સંખ્યા જુઓ. બોલો વિદ્યાર્થી મિત્રો, શું જોયું તમે? તો કે જો એસી બરાબર બીસી, એસી ઇઝ ઇક્વલ ટુ બીસી થાય તેવું બિંદુ સી, બિંદુ સી એ અને બીની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી ઇઝ ઇક્વલ ટુ 1/2 એબી. ઝડપથી આપણે આ એક્ઝામ્પલને સોલ્વ કરીશું. આમ તો સિમ્પલ એક્ઝામ્પલ છે, બરાબર છે, આવડે એવું જ છે, તમને બરાબર બોર્ડ ઉપર દેખાતું હશે. એસી ઇઝ ઇક્વલ ટુ બીસી થાય તેવું સી બિંદુ એ અને બીની વચ્ચે છે. આકૃતિ દોરીએ. એ બી અને બરાબર સી વચ્ચે દોરવાનું છે, બિકોઝ એસી અને બીસી બંને સરખા છે. સાબિત કરવાનું છે એસી એ બી કરતાં 1/2 છે, દેખાય જ છે, પણ એવું લખાય નહીં, સાબિત કરવું પડે, ગણિત છે. ઓકે. ચલો, પક્ષને સાધ્યને બધું લખવું જોઈએ, આપણે હમણાં લખતા નથી. એસી ઇઝ ઇક્વલ ટુ આપણને બીસી આપેલું છે. જો તમારે એ બી જોઈતું હોય તો શું કરશો તમે? તો કે એ બી ઇઝ ઇક્વલ ટુ એવું લખાય, આ વત્તા આ, એસી વત્તા બીસી એવું લખાય. લખાય. આમાં તમારે બીસી જોઈએ છે, નથી જોઈતો તો બીસીની જગ્યાએ આપણે એસી ના લખાય, લખાય એટલે બીસી આપણે અહીંથી જોઈતો નથી. તો એ બી ઇઝ ઇક્વલ ટુ એસી, બીસીની જગ્યાએ એસી લખી દઈએ તો એસી. વિદ્યાર્થી મિત્રો, એસી એસી કેટલા એસી થયા? 2 એસી, 2 એસી, 2 ગુણાકારમાં છે. પેલી બાજુ જશે તો ક્યાં જશે વિદ્યાર્થી મિત્રો? ભાગાકારમાં. તો 1/2 એ બી ઇઝ ઇક્વલ ટુ કેટલા થયા? એસી આવી ગયું. માટે એસી ઇઝ ઇક્વલ ટુ 1/2 એ બી. ભૂમિતિની અંદરનો એક નાનો પ્રમેય 9મા ધોરણથી સ્ટાર્ટ થયો, આનાથી મોટા તમને ધોરણ 10ની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો. પણ એક સિમ્પલ વસ્તુ છે કે તમે કોઈપણ વસ્તુને કેવી રીતે તાર્કિક રીતે સાબિત કરો છો. ઓકે. બીજો એક નાનકડો એક દાખલો છે, બીજો 5મો દાખલો એવડો છે, એ પણ હું તમને સમજાવી દઉં છું. વિદ્યાર્થી મિત્રો, આ બધું નોટબુકમાં લખજો, બરાબર છે કે નહીં? એટલે હવે આ કોરોના રહે કે ના રહે, આપણે આ રીતે જ ભણવાનું છે. અને ખરેખર ઘણી બધી વસ્તુ આપણે આ લોકડાઉનમાં શીખ્યા. ખરેખર ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર કંટાળો આવે છે, ઘરે બેઠા આ છે તે છે. વિદ્યાર્થી મિત્રો, હવેના દિવસો કેવા આવશે એનું તમને કે મને ખ્યાલ નથી, બરાબર છે કે નહીં? તો આપણે આ વસ્તુમાં ટેવાવું પડશે અને શીખવું પડશે, બરાબર છે કે નહીં? 5મો એક્ઝામ્પલ શું કહે છે? બરાબર. જો કે બિંદુ સી એ બીનું મધ્ય બિંદુ હોય તો સાબિત કરો કે રેખાખંડનું 1 જ મધ્ય બિંદુ હોય. બિંદુ સી એ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ હોય તો સાબિત કરો કે રેખાખંડનું 1 જ મધ્ય બિંદુ હોય, બરાબર છે? રેખાખંડનું 1 જ મધ્ય બિંદુ હોય છે વિદ્યાર્થી મિત્રો.
એ ચોક્કસ વાત છે, પણ મારે તો સાબિત કરવી જ પડશે. ચલો રેખાખંડ દોરીએ, બિંદુ સી અને એક બીજું બિંદુ લઈએ ડી. ધારો કે આપણે ઊંધી વાત કરવાની, ધારો કે રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ સી અને ડી છે. આપણે એવું એનાથી વિપરીત, બરાબર છે કે નહીં, ધારવાનું છે. અને અનિષ્ટાપત્તિની રીત આપણે આગળ છે કે કોઈપણ વિધાનથી વિરુદ્ધ વિધાન લઈને ધારણા પછી ખોટી છે, પણ હાલ આપણે લઈશું સી અને ડી છે. જો એ અને સી હોય તો શું થાય, તો કે સી મધ્ય બિંદુ છે તો એસી ઇઝ ઇક્વલ ટુ બીસી થાય. ડી પણ મધ્ય બિંદુ છે માટે શું થાય, તો કે એડી ઇઝ ઇક્વલ ટુ બીડી થાય. એડી ને બીડી સરખા થાય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો આનો મતલબ શું થયો, તો તમે અહીંયા જુઓ, અહીંયા હું એ ડીનું માપ શોધું છું, તો એડી બરાબર શું લખાય, તો કે એસી વત્તા સીડી બરાબર બીડી. થયું કે નહીં? ઓકે, હવે અહીંયા આપણે ફરી બીસી જે છે, બીસી આની અંદર તમને એસી બરાબર બીસી હતું, તો એસી ઇઝ ઇક્વલ ટુ બીસી જો શોધવું હોય તો શું થશે, સીડી વત્તા બીડી, બરાબર છે કે નહીં? હવે આની અંદર આપણે કિંમત મૂકીએ, શું થશે, તો કે એસી ઇઝ ઇક્વલ ટુ આ સીડી પેલી બાજુ જાય તો બીડી માઇનસ સીડી થશે. અહીંયા એસી બરાબર શું આવ્યું, સીડી પ્લસ બીડી થયું. આ બંને સરખા કરીએ એસી એસી, તો આ બંને કેવા થાય, સરખા થાય. શું થાય, બીડી માઇનસ સીડી ઇઝ ઇક્વલ ટુ બીડી પ્લસ સીડી. આ સાચું છે, આવું થાય. બીડી ને સીડીમાંથી બાદ કરીએ, બીડી ઓછા સીડી, અને બીડી અને સીડી સરખાઈએ તો પણ સરખા થાય. આ સત્ય નથી, માટે આવું શક્ય નથી. ઇઝ નોટ ઇક્વલ ટુ, જે શક્ય નથી. માટે આપણી ધારણા ખોટી છે. માટે એક જ મધ્ય બિંદુ હોય, બરાબર છે કે નહીં? તો સી અને ડી એક જ હોય તો આ વસ્તુ શક્ય બને છે, બરાબર છે કે નહીં? આ રીતે પણ શોધી શકો છો. આનાથી ઘણી બધી રીતે તમે આને સાબિત કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આવા એક્ઝામ્પલ પણ પરીક્ષામાં પૂછાતા હોય છે. અહીંયા આ ચેપ્ટરને આપણે પૂર્ણ કરીએ છીએ. ચેપ્ટર નાનું છે અને થોડું બાકી છે, એકમ કસોટીમાં પણ પૂછાવાનું છે, બરાબર નોંધી લેશો. બરાબર, નેક્સ્ટ ટાઈમ નવા ચેપ્ટર સાથે મળીએ. આભાર.